સમાચાર સુરતથી. સુરતના કામરેજ વિસ્તારમાં ચાર પગનો આતંક જોવા મળ્યો. દીપડાનો ડર અહીં નજરે પડી રહ્યો છે લોકોમાં. કામરેજના ટીંબા ગામે દીપડો રહેણાંક વિસ્તાર સુધી પહોંચી ગયો. ટીંબાના સરપંચના ઘર સુધી દીપડો પહોંચ્યો છે. સરપંચે જાણ કરતા વન વિભાગે પાંજરું ગોઠવ્યું. દીપડાના આટાફેરાના દ્રશ્યો ઘરની પાસે રાખેલા સીસીટીવીમાં કેદ થયા છે. દીપડાના આટાફેરાના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. સુરતના ગ્રામ્ય વિસ્તારો સુધી દીપડો પહોંચી ગયો છે. કામરેજના ટીંબા ગામે દીપડો લટાર મારતો નજરે પડ્યો. સંવાદદાતા ઇન્દ્રમલ શાહ ફોનલાઇન પર જોડાયા છે. ઇન્દ્રમલ, કામરેજના ટીંબા ગામે દીપડાના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા, વન વિભાગ કઈ રીતની કામગીરી કરી રહ્યું છે, શું વધુ જાણકારી? બિલકુલ, વન વિભાગ દ્વારા હાલ છે તે જે જગ્યા પર દીપડો પહોંચી ગયો હતો તે જગ્યાની આસપાસ જે ખેતરાળી વિસ્તાર છે ત્યાં એક પિંજરું ગોઠવવામાં આવ્યું છે. કામરેજ તાલુકાના ટીંબા ગામની આ ઘટના છે અને આ દીપડાના લઈને સમગ્ર ગામની અંદર છે તે ભારે ભયનો ફેલાયો છે. સુભાષ રાઠોડ જે સરપંચ છે ગામના, તેમના ઘર નજીક સીસીટીવી દ્રશ્યો છે અને આ દીપડો છેલ્લા એક અઠવાડિયાથી રોજ જ તેમના ઘરના વાડામાં અને આગળના ભાગે મરઘાના શિકારને કારણે શિકારની શોધમાં ત્યાં રોજ આવે છે, જેને લઈને આ સીસીટીવીની અંદર જે દ્રશ્યો ભયનો માહોલ છે. સમગ્ર ઘટનાની જાણ વન વિભાગ દ્વારા હાલ ત્યાં પિંજરું પણ ગોઠવવામાં આવ્યું છે, પરંતુ આ દીપડો છે તે પિંજરાની આસપાસ પણ નથી ફટકતો અને ત્યાં રોજ ને રોજ આ દીપડો આવતા હાલ છે તે લોકોમાં ભારે ભયનો માહોલ છે. જી, આભાર ઇન્દ્રમલ જાણકારી આપવા માટે.